हेलो फ्रेंड्स, आज આપણે બીટનો પાવડર ઘરે જ બનાવીશું અને બીટના પાવડરને સ્ટોર કરવાની રીત અને એનો ઉપયોગ તમે કેટલી રીતે કરી શકો છો એ પણ હું તમને આગળ વિડિયોમાં જણાવીશ. તો વિડિયોને એન્ડ સુધી જરૂરથી જોજો. Subscribe now and press the bell icon. Never miss an update. બીટરૂટનો પાવડર બનાવવા માટે મેં અહીં વજનમાં અડધો કિલો જેટલા અને નંગમાં 2 એવા બીટરૂટ લીધા છે. એને પાણીથી બરાબર સાફ કરી લીધા છે. સૌથી પહેલાં આપણે એની છાલ કાઢી લઈશું. તો એના માટે બીટનો આગળનો અને પાછળનો ભાગ ચપ્પુની મદદથી કાપી લઈશું અને પિલરની મદદથી એની બધી છાલ દૂર કરી લઈશું. બીટરૂટને આપણે રેગ્યુલર માર્કેટમાંથી નથી લાવતા, પણ જો આવી રીતે બીટનો પાવડર બનાવીને રાખશો તો 12 માસ ખાઈ શકશો. અને બાળકો જો ડાયરેક્ટ બીટ ના ખાતા હોય તો તમે એના લંચ બોક્સની કોઈ પણ રેસીપીમાં બીટનો પાવડર એડ કરી દેશો તો એને ખબર પણ નહીં પડે. અને સાથે ઘરની રેગ્યુલર રોટલીનો લોટ બાંધતી વખતે 1 ચમચી જેટલો બીટનો પાવડર એડ કરવાથી રોટલીનો કલર પણ સરસ આવશે અને હેલ્ધી પણ બનશે અને ટેસ્ટમાં પણ કંઈ વધારે ફરક નહીં પડે. તો બંને બીટની મેં છાલ દૂર કરી લીધી છે. તો હવે મીડિયમ સાઇઝના કાણાવાળી ખમણી લેશું અને એની મદદથી બીટને ખમણી લેશું. તમે આનાથી નાના કાણાવાળી જે આદુ ખમણવા માટેની હોય છે એ ખમણીનો ઉપયોગ પણ કરી શકો છો. પણ જો વધારે ક્વોન્ટિટીમાં બીટનો પાવડર બનાવવો હોય તો એના માટે આ ખમણીથી જલ્દીથી છીણ થઈ જશે. બીટનો પાવડર બનાવવા માટે હંમેશા એને ખમણીને જ સૂકવવું, એટલે એ જલ્દીથી સુકાઈ જાય. જો તમે કટકા કરી અને સૂકવશો તો એ બિલકુલ ડ્રાય થતાં વધુ ટાઈમ લાગશે. તો આ રીતે મેં બંને બીટને ખમણી લીધા છે. હવે આપણે એને તડકામાં સૂકવવા માટે મોટા વાસણમાં કે મોટા થાળીમાં આ રીતે આછું આછું કરીને ફેલાવી લઈશું. આ રીતે ફેલાવીને સૂકવવાથી બીટ જલ્દીથી સુકાઈ જાય છે અને એને નીચેથી ફેરવવાની જરૂર પણ નથી રહેતી. હું 2 મોટી થાળીમાં આટલા બીટને સૂકવવાની છું. બીટના ફાયદા આપણે બધા જાણતા જ હોઈએ છીએ. તે આપણા હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે, પરંતુ આપણે એને રોજ નથી ખાઈ શકતા કેમ કે એ વર્ષના બધા દિવસમાં માર્કેટમાં નથી મળતું. પરંતુ જો આપણે એનો પાવડર બનાવી અને સ્ટોર કરીએ તો આપણે એને રોજ અને જ્યારે જોઈએ ત્યારે ખાઈ શકીએ છીએ અને બાળકો માટે તો એ ખૂબ જ હેલ્ધી છે. તો તમે જોઈ શકો છો કે મેં બીટના બધા છીણને આ રીતે સ્પ્રેડ કરી દીધું છે. હવે આપણે આ બંને ડીશને જ્યાં ડાયરેક્ટ સનલાઇટ એટલે કે તડકો આવતો હોય ત્યાં બંને ડીશને મૂકી દઈશું અને ઉપરથી આવું આછું નેટનું કપડું ઢાંકી દઈશું, એટલે એના હવામાં રહેલા ધૂળ, રજકણ કે જીવાત ના ચોંટે. આ બીટના છીણને તમે આખો દિવસ જ્યાં તડકો આવતો હોય એ રીતે તમે અગાસીમાં કે બાલ્કનીમાં સૂકવી શકો છો. તો એક દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણા બીટના ખમણનો કલર ડાર્ક થઈ ગયો છે અને તે ઉપરથી ડ્રાય થઈ ગયું છે. પણ આપણે હજી એને 2 દિવસ તડકામાં રાખીશું એટલે એ સાવ ડ્રાય થઈ જશે અને ત્યારબાદ એનો પાવડર બનાવીશું. તો હવે બીટને સુકાતા લગભગ 3 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે બીટનું છીણ સાવ ડ્રાય થઈ ગયું છે અને પ્લેટ સાથે ચોંટી ગયું છે. તો હવે એને ઉખેડવા માટે આ રીતનો તાવીથો કે કોઈ પણ ફ્લેટ વસ્તુથી તમે એને ઉખેડી શકો છો. આ રીતે બધું બીટનું છીણ ઉખડી જશે. આ બીટના પાવડરનો સૌથી મોટો ઉપયોગ ફૂડ કલર માટે થાય છે. તમારે કોઈ શાક, પાઉંભાજી કે દાળમાં કલર આપવા માટે આર્ટિફિશિયલ ફૂડ કલરનો ઉપયોગ કરવા કરતાં બીટના પાવડરનો એક હેલ્ધી ઓપ્શન છે. ફ્રેન્ડ, જો તમે મારી બીટના હેલ્ધી હલવાની રેસીપી ના જોઈ હોય તો એની લિંક આ વિડીયોના એન્ડમાં મળી જશે. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો હવે બંને પ્લેટમાંથી બધું બીટ ઉખડી ગયું છે અને એનો પાવડર બનાવવા માટે આપણે એને એક મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સર જારમાં લઈ અને એનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બીટનો પાવડર તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ સરસ આવ્યો છે. તમે આને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 6 મહિના સુધી બહાર રાખી શકો છો અને સાથે 1 વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. હવે આપણે એનું શરબત કે જ્યુસ કેવી રીતે બનાવવું એ જોશું. એના માટે એક પાણી ભરેલા ગ્લાસમાં અડધી ચમચી જેટલો બીટનો પાવડર એડ કરી અને એને સરસ ચલાવી લઈશું. તમે જોઈ શકો છો કે માત્ર થોડું અડધી ચમચી જેટલું જ બીટનો પાવડર એડ કરવાથી એનો કલર સરસ રેડ આવી ગયો છે.
તો આ વર્ષે તમે આ રીતે બીટનો પાવડર બનાવી અને જરૂરથી સ્ટોર કરજો અને તમારા અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો.